માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે કોઈપણ ટેબલનો ડેટાનું હેડિંગ રિપીટ કરવું હોય, જે વારંવાર ટાઈપ ન કરવું પડે તો કઈ રીતે કરવું તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો એક ડેટાબેઝ ટાઈપ કરેલ છે, સેલેરી લિસ્ટ, એમ્પ્લોય નંબર, નેમ અને સેલેરી આપેલ છે. અહીં ટોટલ 2 પેજમાં આ ડેટા છે. હવે ફર્સ્ટ પેજમાં અહીં ડેટા હેડિંગ ટાઈપ કરેલ છે, સેકન્ડ પેજ ઉપર કોઈ પણ હેડિંગ ટાઈપ કરેલ નથી. હવે કંટ્રોલ F2 પ્રિન્ટ પ્રિવ્યુથી આપને બતાવી દઉં. અહીં ફર્સ્ટ પેજ જે છે આપ જુઓ છો, હેડિંગ પ્રિન્ટ પ્રિવ્યુમાં એમ્પ્લોય નેમ, નેમ અને સેલેરી આવે છે. નેક્સ્ટ પેજ, એ નેક્સ્ટ પેજ ઉપર જેવું ક્લિક કરીશ તો અહીં સેકન્ડ પેજમાં હેડિંગ આવતું નથી. તો આ હેડિંગ દરેક પેજ ઉપર આપણે જોઈએ છીએ. તો તેના માટે અહીં એક્સેલમાં મિત્રો હવે ખાસ ધ્યાન આપશો મિત્રો, સ્ક્રીન પર અહીં જેટલું હેડિંગ જોતું હોય દરેક પેજ ઉપર તે માઉસથી ડેટાને સિલેક્ટ કરી અહીં પેજ લેઆઉટ, હોમ મેનુની બાજુમાં ઇન્સર્ટની બાજુમાં પેજ લેઆઉટમાં અહીં પેજ સેટઅપમાં ક્લિક કરશો એટલે અહીં સીટ ઓપ્શન આપેલ છે. સીટમાં અહીં રિપીટ રોઝ ટુ રિપીટ એટ ટોપ અહીં લખેલ છે મિત્રો. સીટ મેનુની અંદર સીટ ઓપ્શન જે આપેલ છે, ફરીથી આપને બતાવી દો, પેજ લેઆઉટમાં અહીં પેજ સેટઅપમાં સીટ ઓપ્શનમાં રોઝ ટુ રિપીટ એટ ટોપ તેના પર ક્લિક કરી અહીં માઉસથી જેટલું હેડિંગ જોઈએ છે દરેક પેજ ઉપર તે સિલેક્ટ કરી અહીં ઓકે આપશો. હવે કંટ્રોલ F2 પ્રિન્ટ પ્રિવ્યુ આપણે જોઈએ. અહીં ફર્સ્ટ પેજ, નેક્સ્ટ પેજ ઉપર જેવું ક્લિક કરીશ એટલે જોયું મિત્રો, સેકન્ડ પેજ ઉપર ઓટોમેટિક હેડિંગ આવી ગયું, એમ્પ્લોય નંબર, નેમ અને સેલેરી લિસ્ટ. તો આ રીતે મિત્રો જ્યારે ઘણો બધો ડેટા હોય અને દરેક પેજ ઉપર આપણે હેડિંગ જોતું હોય તો અહીં પેજ લેઆઉટમાં શીટમાં આપણે જે કંઈ ડેટા હોય તે સિલેક્ટ કરી આસાનીથી કરી શકીએ છીએ. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, મેક્સિમમ આપના વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુકમાં આ વિડીયોની લિંક વધુને વધુ શેર કરશો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.